તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો હું આવી ગયો છે આજે આફ્રિકાના જંગલમાં. क्या बोला तूने? તમે જોઈ લો. અને આ છે આપડે ડુંગળી લહણ. આ તો મગફળીઓ છે. તો મિત્રો આજે તો ઘણા દિવસ પછી મળાવું. બે સેલિબ્રિટી ઘેર આવી ગયા. ચલો તમે જોઈ લો. ફાઇનલી તો પણ ઘેર આવી ગયો. જય આ માતાજી છે મિત્રો. આપડે જેરોભાઈ. હાય ગાઈસ, કેવું છે બધા મજામાં ને? આવી જશો આમ ઘરે પાછો, બરોબર? વિડીયો આવશે કોમેડી, લાઈક કરજો પાછા. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ આવી ગયો છું હવે તો મિત્રો ફાઇનલી હિતેશભાઈ અને જેનોભાઈ બે ઘેર આવી ગયા છે. આજે હતા મુંબઈ અને આજે હતા હારી ઈયોને બૈરાન મળવા ભારતી ને. તો મળીએ પછી આગળ બ્લોકમાં. જય માતાજી.